રાજકોટમાં એનએસયુઆઈના કાર્યકરો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. જ્ઞાન સહાયક મુદ્દે વિરોધ કરવા માટે એનએસયુઆઈના કાર્યકરો એકઠા થયા હતા અને અર્ધનગ્ન અવસ્થામાં વિરોધ કર્યો હતો. સાથે એનએસયુઆઈના કાર્યકરોએ સાયકલ રેલી યોજીને આ વિરોધ નોંધાવ્યો હતો. રાજ્ય સરકારની સામે એનએસયુઆઈના કાર્યકરોનો વિરોધ છે. જ્ઞાન સહાયક યોજનાને લઈને આ વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં જ્ઞાન સહાયક યોજના રદ કરોની માંગણી સાથેનો સાયકલ રેલી યોજી આ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તો શિક્ષક બનવા માટેની તૈયારી કરેલા હજારો યુવાઓ આ યોજનાને લઈ પોતાની નારાજગી વ્યક્ત કરી ચૂક્યા છે. જ્ઞાન સહાયક યોજના રદ કરવાની માંગ સાથે રાજ્યભરની અંદર વિરોધ વંટોળ ઉઠ્યો છે. રાજકોટમાં પણ યુથ કોંગ્રેસના કાર્યકરોએ સાયકલ સવારી કાઢી અર્ધનગ્ન અવસ્થાની અંદર સરકારની શિક્ષણ વ્યવસ્થાની સામે અવાજ ઉઠાવી વિરોધ નોંધાવ્યો છે. બેરોજગારી યુવાનો શિક્ષક બનવાની વર્ષોથી આશા રાખી રહેલા હતા અને તે માટે તેઓએ અનેક પ્રકારની તૈયારી પણ કરી હતી. આ તૈયારી ઉપર આ યોજના જાણે પાણી ફેરવી દેતી હોય અને કાયમી શિક્ષક થવાની આશા સાથે હજારો યુવાનો સરકારી નોકરીની અપેક્ષા રાખી રહ્યા હતા, તેઓને મોટો ફટકો પડ્યો છે અને એટલા માટે જ યુથ કોંગ્રેસ આ યુવાનોનો અવાજ બની વિરોધ કરવા માટે મેદાને પડ્યું. વિરોધ કરી રહેલા કોંગ્રેસી કાર્યકરો અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ, તો પોલીસની સાથે કાર્યકરોનું જબરજસ્ત ઘર્ષણ પણ થયું. આ વચ્ચે પોલીસે કાર્યકરોની અટકાયત પણ કરી છે કે રાજ્યભરમાં જ્ઞાન સહાયક યોજનાની સામે વિરોધ વંટોળ ઉઠ્યો છે અને તેના પડઘા રાજકોટમાં પણ જોવા મળ્યા હતા.